આ કફ સિરપ અસલી છે કે નકલી એ કઈ રીતે ખબર પડે? સ્વાભાવિક રીતે આપણને મામૂલી શરદી અને કફ થાય તો આપણે ઘરમાં પડેલી કફ સિરપો લેતા હોઈએ છીએ, બાળકોને પણ આપતા હોઈએ છીએ. પણ શું તમને ખબર છે કે આ દવા સાચી છે કે ફેક? એને કેવી રીતે ચકાસવી જોઈએ? ચલો તમને શીખવાડું. બાળ રોગ નિષ્ણાત ડોક્ટર અવેશ સૈનીનું કહેવું છે કે સિરપનો ભૌતિક દેખાવ કેવો છે. શું તેનો રંગ વાદળછાયો છે? તેમાં કોઈ કણ દેખાય છે? શું દવામાં તળિયે કંઈ સ્થિર થયું છે? બેચ નંબર લખાયો નથી કે તે ભૂસી નાખવામાં આવ્યો છે? જો આવા સંકેત હોય તો તે દવા શંકાસ્પદ છે. એ સિવાય દવા પર ડ્રગ લાયસન્સ નંબર પણ લખવામાં આવેલો હોવો જોઈએ. જો તે નથી લખવામાં આવ્યો તો આ દવા આપણે ન ખરીદવી જોઈએ, કેમ કે નકલી સિરપ શ્વાસ લેવામાં તકલીફ, પેટમાં દુખાવો પેદા કરી શકે છે, તે કિડનીને અસર કરી શકે છે. બધા રસાયણો શરીરમાં એકઠા થાય છે અને પછી મગજને અસર કરે છે. પછી આંચકી આવી શકે છે અને હૃદય ધબકતું બંધ પણ થઈ શકે છે. આ સિવાય ડોક્ટર્સ પ્રમાણે સૌથી મહત્વની બાબત એ છે કે સરકારી ગાઈડલાઇન્સ પ્રમાણે 2 વર્ષથી વધુ ઉંમરના બાળકોને જ કફ સિરપ આપવામાં આવે છે. દવાની માત્રા નિશ્ચિત હોય છે જે ડોક્ટરો દ્વારા સૂચિત કરવામાં આવે છે અને દવાઓ બાળકોના વજનને ધ્યાનમાં રાખીને આપવામાં આવે છે. એટલા માટે જ ડોક્ટરો બાળકોનું વજન કર્યા બાદ જ કોઈ દવા પ્રિસ્ક્રાઇબ કરતા હોય છે.